दस विज्ञान प्रकरण त्रण धातुओं अधातुओं जेनी आज आप चर्चा करीशुं। तो जय विद्यार्थी मित्रों, धातुओं भौतिक गुणधर्मो क्या क्या हो अगौना धोरण मिलता शीखी हशो बहुत सहला है। धातुओ शुद्ध अवस्था में चढ़काट वाली सपाटी धरावे, धातुओ ते जो सपाटी चढ़काट वाली होना तापमाने घन स्वरूप में हो सखत हो तापमान तापमान हो सामान्य तापमान 28-30 तापमान घन स्वरूप में हो खंड जुए तांबु जुए एल्युमिनियम जुए तो अपना घन स्वरूप में अपने जुआ मिलता हो सोनू चांदी वगैरह सखत होने वाणवा जाइए आप ताकत करिए तो वही सकता नहीं सखत हो नरम नहीं होता अपवाद रूपे पारो धातुओं अंदर एक अपवाद रूपे पारो है कि आ प्रमाण गुणधर्म धरावतो नहीं पारो घन स्वरूप में नहीं होते प्रवाही स्वरूप में होने उदाहरण तापमान ये अपवाद कहवाय टीपापण धरावे धातुओ टीपापणा गुणधर्म तनावपणा गुणधर्म बने धरावे तनावपणा गुणधर्म ताणीए खेची कहती पातला तार काढ़ी सकते दीपीए तो दीपी ने पातला पतरा बना सकते उष्मा विद्युत सारा वाहक है उष्मा विद्युत खूब सारू वहन कर सके विद्युत प्रवाह खूब सारू वहन कर सके गर्मी खूब सारू वहन कर सके ग्रहबिंदु और उत्तर बिंदु ऊंचा हो गरम कर झड़प थी गलन पाता नहीं पीगड़ता नहीं तापमान प्राप्त करे तरह पीगड़े उत्कलन बिंदु केपमान के धातु उत्कलन बिंदु धातु हो प्रवाही धातु तरीके आ पारो उत्कलन बिंदु होत्कलन बिंदु प्रवाही होत्कलन बिंदु घन पदार्थ न हो घन पदार्थ गलन बिंदु कारण के पीगड़ी सके जे तापमान पीगड़े ए तापमान ने अनुगलन बिंदु कहवाय प्रवाही बने पी जैसे फरी गरम करवा चालू रखिए तरह प्रवाही जयरे हो तरह चौक्स तापमान ए वरा बनतु हो उत्तम बिंदु कहवा घन पदार्थ उत्तम बिंदु खरेखर न हो पारो प्रवाही स्वरूप में धातु है उत्तम बिंदु होना उत्तम बिंदु ऊंचा होलन बिंदु पर ऊंचा हो उत्तम बिंदु पर ऊंचा हो रणकाल उत्पन्न करे पछाड़ी तो खखड़े रणकाल उत्पन्न करे आ धातु गुणधर्मो हम अधातु भौतिक गुणधर्म क्या है भौतिक गुणधर्म ए गुणधर्म पहले जुए घन अथवा वायु स्वरूप जवाब अधातुओ घन स्वरूप मे के अधातुओ प्रवाही स्वरूप सॉरी वायु स्वरूप मे आम उदाहरण तरीके आप जुड़ू धातु तांबू लोखंड एल्युमिनियम सोनू चांदी जसर आ बदा धातुओं से उदाहरण तरीके अधातु अंदर आप जुए तो मोटे भागे घन स्वरूप में होवा वायु स्वरूप हो दाखला तरीके ऑक्सीजन नाइट्रोजन क्लोरीन आ बदा अधातु तत्वों से ये वायु स्वरूप होने बीजा शू जुए तो सल्फर आयोडीन बदा अधातु फॉस्फरस बना अधातु घन स्वरूप फॉस्फरस सल्फर बना अधातुओ घन स्वरूप अथवा वायु स्वरूप होवा एक डोमीन एवं है अधातु तत्व ये प्रवाही स्वरूप जवाब मे सामान्य रीते ओढ़ा तापमान डोमीन ये प्रवाही स्वरूप जवाब मे उष्मा विद्युत अवाहक होना विरोधी आना विरोधी गुणधर्मो बता उष्मा वहन करता नहीं विद्युत वहन करता तनावपणों टीपावणों धरावता नहीं तनावपणा के टीपावणा गुणधर्म होता अधातु ने खेची नहीं तार उठी काढ़ी सकता अधातु ने टीपी नहीं पत्र बना सकता गलन बिंदु उत्तर बिंदु नीचा हो
ઊંચા તાપમાને પણ એ પીગળે છે, પીગળી જતા હોય છે. એટલે ગલન બિંદુ બહુ ઊંચા નથી હોતા, નીચા હોય છે. અને ઉત્કલન બિંદુ પણ નીચા હોય છે. એટલે જે પ્રવાહી અવસ્થામાં ધારો કે બ્રોમિન છે, એ બ્રોમિનને ગરમ કરવામાં આવે તો એ ઝડપથી વાયુ અથવા વરાળ સ્વરૂપમાં રૂપાંતર પામે છે. તેને ઉત્કલન બિંદુ નીચું કહેવાય. તે રણકાર ઉત્પન્ન કરતા નથી. અધાતુને પછાડીએ ટકડાવીએ તો એમાં કોઈ પણ પ્રકારનો રણકાર ઉત્પન્ન થતો નથી. વિદ્યાર્થી મિત્રો, ધાતુઓ અને અધાતુઓના આપણે ભૌતિક ગુણધર્મોની ચર્ચા કરી. ભૌતિક ગુણધર્મો એટલે સામાન્ય ગુણધર્મો કહેવાય. હવે આપણે ધાતુઓના રાસાયણિક ગુણધર્મોની ચર્ચા કરીએ છીએ. ધાતુઓના રાસાયણિક ગુણધર્મો કયા કયા છે તો એમાં આપણે જોઈએ તો ધાતુ અને હવામાં સંકળાતા એ કોઈ પ્રક્રિયા કરતા હોય ને તો એના રાસાયણિક ગુણધર્મો કહેવાય. ધાતુ અને હવામાં સંકળાતા તેમના ઓક્સાઇડ મળે છે અને જે ઓક્સાઇડ હોય છે એ પાણીમાં દ્રાવ્ય થતા હોય છે. ઉદાહરણ તરીકે અહીંયા આપણે લીધું છે કે એમજી ધાતુ છે એને હવામાં ગરમ કરવા એટલે કે ઓક્સિજન વાયુ સાથે પ્રક્રિયા કરવી. એમજી ધાતુની ઓક્સિજન વાયુ સાથે પ્રક્રિયા કરીએ એને ગરમ કરીએ સર્જા વાયુ છે એને ગરમ કરવામાં આવશે એટલે ત્યારે શું બને છે MgO જે મેગ્નેશિયમ ઓક્સાઇડ. આટલું અહીંયા જે મૂક્યા છે એ સમીકરણને સંતુલિત કરવા માટે, સંતુલિત સમીકરણ બનાવવા માટે મૂક્યા હોય છે. કે કોઈ પણ સમીકરણ વિદ્યાર્થી મિત્રો જ્યારે લખીએ ત્યારે સંતુલિત સમીકરણ સંજ્ઞા કરવું પડતું હોય છે. અહીંયા બાજુમાં સંજ્ઞાઓ જે મૂકી છે એ ભૌતિક સ્થિતિ બતાવે છે કે ઘન સ્વરૂપમાં છે, ગેસ એટલે ભૌતિક સ્થિતિ છે, પ્રવાહ ઘન સ્વરૂપ છે, જી એટલે ગેસ એટલે વાયુ સ્વરૂપ છે. એ રીતે ભૌતિક સ્થિતિ દર્શાવવામાં આવે છે કે એમજી વત્તા ઓછું બરાબર એમજી એટલે મેગ્નેશિયમ ધાતુને સળગાવવામાં આવે એટલે મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે. એ રીતે સોડિયમ ધાતુને સળગાવવામાં આવે તો સોડિયમ ઓક્સાઇડ બને છે. ધાતુઓને સળગાવતા ધાતુઓના ઓક્સાઇડ બને છે. આ જે ઓક્સાઇડ બને છે એને પાણીમાં ઓગાળીએ તો ઓગળી જતા હોય છે એટલે પાણીમાં દ્રાવ્ય થાય છે. ત્યાર પછી ધાતુઓ પાણી સાથે પ્રક્રિયા કરીને તેમના ઓક્સાઇડ બનાવે છે. ધાતુઓ પાણી સાથે પ્રક્રિયા કરે છે. અહીંયા આપણે હવા ઓક્સિજન વાયુ સાથે પ્રક્રિયા કરીએ સળગાવે ધાતુઓને સળગાવે. બીજી પ્રક્રિયા છે ધાતુઓ પાણી સાથે પ્રક્રિયા કરી શકે છે કે નહીં. તો ધાતુઓ પાણી સાથે પ્રક્રિયા કરે તો એમાંથી શું બને ઓક્સાઇડ બને છે. ધાતુઓના ઓક્સાઇડ બને છે અને હાઇડ્રોજન વાયુ પણ થાય છે. ધાતુઓ પાણી સાથે પ્રક્રિયા કરી શકે તો ધાતુના ઓક્સાઇડ બને અને હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. પણ બધી ધાતુઓ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરી શકતી નથી. બીજું કે આ ધાતુઓના જે ઓક્સાઇડ બન્યા હોય પાણીમાં દ્રાવ્ય થાય ત્યારે એ ધાતુઓના હાઇડ્રોક્સાઇડ બને છે. આ જે ધાતુઓ સક્રિય છે જે સક્રિય ધાતુ છે એ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરી શકે છે. મેગ્નેશિયમ ધાતુ હમણાં કરતાં ઓછી સક્રિય છે. આ પોટેશિયમ અને સોડિયમ છે બહુ વધારે સક્રિય ધાતુ છે. ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરી શકે છે અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. પણ મેગ્નેશિયમ ધાતુ હમણાં કરતાં ઓછી સક્રિય ધાતુ છે એટલે એને ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરી શકતી નથી એટલે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરવી પડે છે. એલ્યુમિનિયમ, આયર્ન, ઝિંક આ ધાતુઓ ઠંડા પાણી કે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરી શકતી નથી કારણ કે વધારે ઓછી સક્રિય ધાતુઓ છે. એ ઓછી સક્રિય ધાતુઓ છે એટલે ઠંડા પાણી સાથે પણ પ્રક્રિયા કરી શકતી નથી, ગરમ પાણી સાથે પણ પ્રક્રિયા કરી શકતી નથી. એ પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરી શકે છે. પાણીની ગરમ પાણીની જે વરાળ હોય એની સાથે પ્રક્રિયા કરી શકે છે. એટલે ધાતુઓ બધી જ ઠંડા પાણી સાથે પ્રક્રિયા ના કરી શકે. કેટલીક ધાતુઓ ગરમ પાણી સાથે પણ પ્રક્રિયા ના કરી શકે એટલે કઈ ધાતુઓ ગરમ પાણી સાથે પ્રક્રિયા કરી શકે છે, કઈ ધાતુઓ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરી શકે અને કઈ ધાતુઓ પાણી વરાળ સાથે પ્રક્રિયા કરી શકે છે. એટલે બધી જ વાતો બધી જ બાબતો તમારે ધ્યાનમાં રાખવી પડશે. પોટેશિયમ ધાતુ પાણી સાથે પ્રક્રિયા કરે ઠંડા પાણી સાથે તો શું બને છે પોટેશિયમ ઓક્સાઇડ હાઇડ્રોક્સાઇડ તેઓ એ છે. પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ વત્તા હાઇડ્રોજન વાયુ અને ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે. અહીંયા એસ બતાવે છે એટલે ઘન સ્વરૂપમાં છે પોટેશિયમ, એલ એટલે લિક્વિડ સ્વરૂપમાં છે પાણી, એક ક્યુ એટલે જલીય દ્રાવણ સ્વરૂપે આપણને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે. પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ દ્રાવણ મળે છે. જી એટલે ગેસ હાઇડ્રોજન વાયુ સ્વરૂપે મળે છે. બીજી પ્રક્રિયા લઈએ તો મેગ્નેશિયમ એમજી વત્તા ટુ એચ ટુ જો એ ગરમ પાણી સાથે પ્રક્રિયા કરી છે ત્યારે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બને છે. એમજી ટુ એચ ટુ
કરતા હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. ત્યાર પછી એલ્યુમિનિયમ ધાતુની પ્રક્રિયા લીધી છે, અહીંયા પાણીની વરાળ લીધી, જો અહીંયા જી લખ્યું જી, આ H2O લિક્વિડ નથી લખ્યું, અહીંયા જી લખ્યું છે, અહીંયા પાણીની વરાળ લખી છે. ચાંદી સોનું આ બધી ધાતુઓ ખૂબ ઓછી સક્રિય છે, એટલે પાણી સાથે પ્રક્રિયા કરતી જ નથી. ઠંડુ પાણી હોય, ગરમ પાણી હોય કે પાણી બરાબર સેજ પણ પ્રક્રિયા કરતી નથી. આ ખૂબ ઓછી સક્રિય ધાતુઓ હોવાથી કોઈ ધાતુ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ધાતુઓના રાસાયણિક ગુણધર્મોની મદદમાં આપણે આગળ વાત કરીએ છીએ કે ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરી H2 વાયુ મુક્ત કરે છે. ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરે ત્યારે શું થાય છે? ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરી H2 વાયુ મુક્ત કરે છે. ઉદાહરણ જોઈએ તો મેગ્નેશિયમ Mg+H2SO4MgSO4H2 આ સલ્ફ્યુરિક એસિડ છે. ધાતુની સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા થાય ત્યારે ધાતુના સલ્ફેટ બને છે, નાઇટ્રોજન વાયુ મુક્ત થાય છે. બીજું ઉદાહરણ જોઈએ તો Zn+H2SO4Zn+H2 એટલે ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરે ત્યારે ધાતુઓ હાઇડ્રોજન વાયુ મુક્ત કરતી હોય છે. એલ્યુમિનિયમ અને ક્રોમિયમ ધાતુ મંદ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ મુક્ત કરી શકતી નથી. બે ઓછી સક્રિય ધાતુ હોવાથી આ બંને સક્રિય ધાતુ હોય છે, આના કરતા વધારે સક્રિય છે. એલ્યુમિનિયમ અને ક્રોમિયમ ધાતુ એલ્યુમિનિયમ અને ક્રોમિયમ ધાતુઓની નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરી શકે છે. ધાતુઓ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરી શકે છે કે નહીં? સલ્ફ્યુરિક એસિડની વાત નથી, નાઇટ્રિક એસિડ સાથેની વાત કરીએ છીએ આપણે. એ એલ્યુમિનિયમ ધાતુ અને ક્રોમિયમ ધાતુ નાઇટ્રિક એસિડ મંદ હોય ત્યારે એની સાથે પ્રક્રિયા કરી શકતી નથી, એટલે કે હાઇડ્રોજન વાયુ મુક્ત કરી શકતી નથી. પરંતુ મેંગેનીઝ એમજી એટલે મેગ્નેશિયમ, મેંગેનીઝ અને મેગ્નેશિયમ ધાતુ મંદ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરી શકે છે અને હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. સમજી લઈએ, એલ્યુમિનિયમ ધાતુ અને ક્રોમિયમ ધાતુ મંદ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરી શકતી નથી, એટલે હાઇડ્રોજન વાયુ મુક્ત કરતી નથી. પરંતુ મેંગેનીઝ અને મેગ્નેશિયમ આ ધાતુઓ મંદ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરી શકે છે અને હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. સમીકરણ જોઈએ તો Mn+2HNO3 આ નાઇટ્રિક એસિડ સૂત્ર છે. Mn+2HNO3 બરાબર MnNO32 મેંગેનીઝ નાઇટ્રેટ કહેવાય, મેંગેનીઝ નાઇટ્રેટ વત્તા હાઇડ્રોજન વાયુ, એ મંદ લખી છે આપણે. ત્યાર પછી ધાતુની સાંદ્રમાંથી નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા થાય તો નાઇટ્રેટ ક્ષાર અને નાઇટ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. કેવા નાઇટ્રિક એસિડ સાથે? સાંદ્ર નાઇટ્રિક એસિડ સાથે તો પ્રક્રિયા થાય છે. મંદ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા આમની થતી નથી, સાંદ્ર નાઇટ્રિક એસિડ સાથે વધારે પ્રક્રિયા થતી હોય છે. સાંદ્ર નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા થાય જ્યારે ધાતુની, ત્યારે નાઇટ્રેટ ક્ષાર અને નાઇટ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. સમીકરણ આપણે જોઈએ તો કોપર C+HNO3 બરાબર CuNO3 એટલે કે કોપર નાઇટ્રેટ વત્તા 2NO2 એટલે નાઇટ્રોજન ડાયોક્સાઇડ વાયુ છે વત્તા 2H2O લિક્વિડ, અહીંયા NO2 વાયુ છે, વધુ સક્રિય ધાતુઓ હોય તો ઓછી સક્રિય ધાતુ ને તેના સાંદ્રા દ્રાવણમાંથી વિસ્થાપિત કરી શકે છે. આપણે એક ગુણધર્મ છે, વિસ્થાપન પ્રક્રિયા થતી હોય છે. એમાં શું થાય છે? વધારે સક્રિય ધાતુ હોય એ ઓછી સક્રિય ધાતુને મુક્ત કરી શકે છે. ઉદાહરણ તરીકે Fe+CuSO4 આ કોપર સલ્ફેટનું દ્રાવણ છે,
कॉपर धातु ओछी सक्रिय छे, एफी धातु वधारे सक्रिय छे, એટલે એમાંથી જે બને છે એમાંથી કાજે એફી એસ ઓ વત્તા સી એટલે કોપર ધાતુ ધાતુ છૂટી ગઈ છે. આ વિસ્થાપન પ્રક્રિયાનું સમીકરણ છે વિદ્યાર્થી મિત્રો. એટલે આ રીતે ધાતુ વધારે સક્રિય હોય એ ઓછી સક્રિય ધાતુનું સ્થાપન કરી શકે છે. ત્યાર પછી આપણે જોઈએ નવો પ્રશ્ન લઈએ, આયનીય સંયોજનો એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. બહુ અગત્યનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. જવાબ જોઈએ, ધાતુમાંથી અધાતુમાં ઇલેક્ટ્રોનની આપલે દ્વારા બનતા સંયોજનોને આયનીય સંયોજનો કહે છે. એટલે કે ઇલેક્ટ્રોનની આપલે થાય એક ધાતુ તત્વ હોય અને બીજું અધાતુ તત્વ હોય, એક ઇલેક્ટ્રોન આપે બીજું ઇલેક્ટ્રોન લે, આપલે થાય ઇલેક્ટ્રોનની આપલે થાય અને જે સંયોજનો બને તે સંયોજનોને આયનીય સંયોજનો કહે છે. ઉદાહરણ તરીકે આપણે લઈએ સોડિયમ ધાતુનો પ્રમાણીય ક્રમાંક 11 છે, તેની ઇલેક્ટ્રોન રચના 2-8-1 છે, આયન કક્ષાનો એક ઇલેક્ટ્રોન તે ગુમાવે છે અને ધન આયન અને પ્લસ બને છે. સોડિયમનો પરમાણુ એક ઇલેક્ટ્રોન ગુમાવી દે છે અને એને પ્લસ આયન બને છે, અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. અષ્ટક રચના પ્રાપ્ત કરે છે એને એક ઇલેક્ટ્રોન ગુમાવે છે, એટલે એની પાસે 2, 8 અને 1 આ ઇલેક્ટ્રોન હતા, એમાંથી એક ઇલેક્ટ્રોન ઓછો થયો એટલે 2 અને 8 રહે એટલે એને પ્લસ આયન બને છે, વત્તા એક ઇલેક્ટ્રોન એમાંથી છૂટો પડે છે. આ પ્લસ ક્યાં બન્યો? કારણ કે એક અહીંયા જોઈએ તો આ એની પાસે 11 ઇલેક્ટ્રોન હતા, 11 પ્રોટોન હતા, એટલે એની સંયોજકતા 0 છે. પણ અહીંયા શું કહ્યું? સોડિયમની પાસે પ્રોટોન તો 11 ને 11 રહ્યા પણ ઇલેક્ટ્રોન 10 થઈ ગયા, એટલે ઇલેક્ટ્રોન 10 પ્રોટોન 11 એટલે બંને તફાવત પ્લસ 1 વધે છે, જે આયન તરીકે આપણને જોવા મળે છે. આ જ પ્રમાણે ક્લોરિનનો પરમાણુ જે છે, ક્લોરિન એ અધાતુ તત્વ છે, એનો પરમાણુ ક્રમાંક ક્લોરિનના તત્વના પરમાણુનો પરમાણુ ક્રમાંક 17 છે, એટલે એ ઇલેક્ટ્રોન ગોઠવણી કેવી છે? 2, 8, 7 અને છેલ્લી કક્ષામાં 7 ઇલેક્ટ્રોન છે, એટલે ઇલેક્ટ્રોન ગુમાવી શકે નહીં, એટલે એ શું કરે છે? આ સોડિયમે ગુમાવેલો એક ઇલેક્ટ્રોન મેળવી લે છે. સોડિયમ દ્વારા ગુમાવેલો એક ઇલેક્ટ્રોન મેળવીને ક્લોરાઇડ આયન બને છે, ઋણ આયન બને છે અને અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. સીએલ વત્તા ઇલેક્ટ્રોન મેળવે છે એટલે સીએલ માઇનસ આયન બને છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો એમની પાસે 2, 8, 7 એટલા ઇલેક્ટ્રોન હતા, 17 એક ઇલેક્ટ્રોન મેળવ્યો છે, 18 લઈએ તો અહીંયા 8, 8, 0, 2, 18 એટલે ક્લોરિનના પરમાણુની પાસે અહીંયા 18 ઇલેક્ટ્રોન થયા, પણ એની પાસે પ્રોટોન તો 17 ને 17 જ રહ્યા હતા, એટલે એનો તફાવત જે વધ્યો એ માઇનસમાં વધ્યો, એટલે -1 આયન બને છે, ઋણ આયન બને છે. હવે આ ધન આયન છે, આ ઋણ આયન છે, ધન આયન અને ઋણ આયન વચ્ચે હંમેશા પરસ્પર આકર્ષણ બળ થાય છે, આકર્ષણ બળ લાગે છે, પરસ્પર એકબીજાને આયનો વિરુદ્ધ વિભાગ ધરાવતા હોવાથી એકબીજાને આકર્ષે છે અને એ બંને એકબીજા સાથે જોડાય છે, એટલે NaCl બને છે, NaCl નો અણુ બને છે. એમ કે પૂછાયું અહીંયા જોઈએ તો આપણે એને પ્લસ સીએલ માઇનસ બે આયનો જોડાય છે એટલે એને સીએલ બને છે. આપણે એને આ રીતે લખી શકીએ, ના રીતે પણ લખી શકીએ છીએ. ટૂંકમાં આ રીતે આપણે જો દર્શાવીએ ના બાહ્યતમ કક્ષામાંના ઇલેક્ટ્રોન લઈએ તો એને બાહ્ય કક્ષામાં 1 ઇલેક્ટ્રોન છે, ક્લોરિનની બાહ્ય કક્ષામાં 2, 4, 6, 7 ઇલેક્ટ્રોન છે. જોડાય છે ત્યારે શું થાય છે? આ એને અને સીએલના બંનેની વચ્ચે 1 ઇલેક્ટ્રોનની આપલે થવાથી આ સૂર્યનો ઇલેક્ટ્રોન જતો રહે છે, આની પાસે 7 હતા એક વધી ગયો, એટલે 2, 4, 6 આ 7 હતા એક 8માં આવી ગયો, એટલે આ રીતે એની અષ્ટક રચના પૂર્ણ થઈ ગઈ અને આ રીતે એની સીએલ બને છે. આ મુદ્દાઓ ખાસ અગત્યના છે વિદ્યાર્થી મિત્રો. જુઓ, NaCl અણુ સ્વરૂપે નથી હોતું બધી, પરંતુ આયનોના સમુદાય સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે, એટલે આયનોનો આખો સમૂહ હોય છે, એને પ્લસ આયન સીએલ માઇનસ આયન સાથે જોડાયેલા હોય છે,
અસંખ્ય પ્રમાણમાં બરાબર એને પ્લસ અને સીએલ માઇનસ વચ્ચે બનતા બંધને આયની બંધ કહે છે અહીંયા આયનો એકબીજા સાથે જોડાયેલા હોવાથી જે બંધ બનેલો છે એ આયનીય બંધ કહેવાય છે એને અને સીએલ ની વચ્ચે બનેલો જે બંધ છે એ આયનીય બંધ છે વિદ્યાર્થી મિત્રો એટલે આ રીતે આપણે આજે કેટલાક પ્રશ્નોની ચર્ચા કરી છે વિદ્યાર્થી મિત્રો ખૂબ અગત્યના મુદ્દાઓ છે તમારે અગત્ય મુદ્દાઓ ચોપડામાં ખૂબ સારા અક્ષરે પર લખી લેવાના છે બરાબર તૈયાર કરી લેવાના છે શાળામાં જ્યારે આવશે ત્યારે તમારું આ હોમવર્ક ચેક કરવામાં આવશે